પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. આજે યુનિફોર્મ મેં નથી પહેર્યો, શર્ટ પહેરેલો છે, કારણ કે સાહેબને બહાર જવાનો છે એટલા માટે, કોઈને કહેતા નહીં, બરાબર ને? એટલે આજે આપણો યુનિફોર્મ નથી ભાઈ. પણ તમારા માટે હું વિડીયો લઈને આવ્યો છું એ એટલા માટે કારણ કે IMP પ્રશ્ન મારે તમને આપવાના છે, જેથી કરીને પૂરક પરીક્ષાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે તો તમે પાસ થઈ જાઓ. આજે આપણે વાત કરવાના છીએ પ્રકરણ નંબર 9, આનુવંશિકતા અને ઉદ્વિકાસ. બરાબર ને? આ ચેપ્ટર કેટલા માર્ક્સનું છે? 5 માર્ક્સનું છે, જેમાંથી વિભાગ એની અંદર જે છે તમને 2 માર્ક્સના 2 પ્રશ્ન હશે અને 3 માર્કનો એક પ્રશ્ન હશે. હવે 3 માર્ક્સનું વિભાગ સી ની અંદર જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે કેટલા પ્રશ્ન કરવાના, આખું ચેપ્ટર કરવાની જરૂર નથી. તમને જે IMP પ્રશ્ન આપું એ જ તમારે કરવાના છે. જે મોસ્ટ IMP છે ત્યાં હું ટીક કરીશ. અગર તમને અમારો પ્રયત્ન ગમતો હોય તો પ્લીઝ, હજાર વ્યૂ આવે છે બરાબર, પણ વાંધો ત્યાં છે કે લાઈક 30-25 હોય છે, 35 હોય છે, પણ અગર એ લાઈક જેટલા વ્યૂઝ હોય એટલી હોય તો દિલ ગદગદ થઈ જાય, બરાબર ને? તો આપ સર્વને વિનંતી છે કે પ્લીઝ વિડીયો લાઈક કરી દો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, રાઈટ? કારણ કે અમે તમને માર્ગદર્શન આપતા રહેશું. તમારો ફાયદો 100% થશે અગર તમે ચેનલ સબસ્ક્રાઇબ કરશો. સાથે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. વિડીયો અંત સુધી જોશો તો તમને દરેક IMP પ્રશ્ન મળી જશે. પ્રશ્ન નંબર 1 જે સૌથી IMP છે, આ બંને એક જ પ્રકારનો પ્રશ્ન છે, બરાબર ને? અને આના જવાબો સમજવા હોય તો પેન્ટેડ સાથે જોડાવ. અત્યારે હું તમને પ્રશ્ન કહું છું કે રમેશને 2 પુત્રીઓ છે, રમેશને 2 છોકરીઓ છે, તેની પત્ની માયા ગર્ભવતી છે, બરાબર? રમેશ પુત્ર મહેચ્છાના લીધે માયાને સોનોગ્રાફી દ્વારા ગર્ભ પરીક્ષા કરાવવાનું દબાણ કરે છે. એટલે કે 2 છોકરી છે, એની વાઈફ જે છે એ પ્રેગ્નન્ટ છે, બરાબર ને? ગર્ભવતી છે. અને હવે એ જોવા માંગે છે કે મમ્મીના પેટમાં શું છે, છોકરો છે કે છોકરી, એટલા માટે સોનોગ્રાફી કરવા માટે દબાણ કરે છે. તો પુત્ર કે પુત્રી જન્મ માટે જવાબદાર કોણ છે? પિતા છે કે માતાનું રંગસૂત્ર? એટલે કે હવે મમ્મીના પેટમાં છોકરો છે કે છોકરી, એના માટે કોણ જવાબદાર છે? પિતા જવાબદાર છે કે માતા જવાબદાર છે? નંબર 2, રમેશની 2 પુત્રીના કિસ્સામાં કયું રંગસૂત્ર આનુવંશિકતાની દ્રષ્ટિએ પ્રાપ્ત થયું નહોતું અને ગર્ભ પરીક્ષણ ગેરકાયદેસર છે, શા માટે? માર્ચ 2020માં ને એ પછી એક્ઝામની અંદર પણ પૂછાયેલો આ બહુ અગત્યનો પ્રશ્ન છે, તમારે ખાસ કરી નાખવાનો છે. અને એને જે લગતો આ બીજો પ્રશ્ન છે, પ્રશ્ન 2 અલગ અલગ છે પણ જવાબ એક જ છે, પણ આ મોસ્ટ IMP પ્રશ્ન છે. અને આ જવાબ તમારે સમજવો હોય તો પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, પેન્ટેડ સાથે જોડાઓ. અત્યારે મિશન પાસ ઓફર ચાલે છે, એમાં તમે જોડાઈ શકો છો. ઝડપથી પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. મિશન પાસ ઓફર શું છે એ જાણવા માટે તમે આ નંબર ઉપર પણ કોલ કરી શકો, 72 72 86 86 71, બરાબર ને? શું નંબર છે? 72 72 86 86 71, આ નંબર ઉપર કોલ કરો. ઓકે, હવે પ્રશ્ન નંબર 3 શું છે? લક્ષણો કેવી રીતે જનીનોના નિયંત્રણ હેઠળ હોય છે, બરાબર? એના પછી લિંગ નિશ્ચયન એટલે શું? પ્રાણીઓમાં લિંગ નિશ્ચયનની વિવિધ પદ્ધતિ જણાવો. IMP પ્રશ્ન છે. 5મો પ્રશ્ન, મનુષ્યમાં લિંગ નિયન કેવી રીતે થાય છે સમજાવો. આ પણ એક્ઝામમાં પૂછાયેલો મોસ્ટ IMP પ્રશ્ન છે. એના પછીનો IMP પ્રશ્ન કયો છે? પ્રશ્ન નંબર 6, કૃત્રિમ પસંદગીના ઉપયોગથી જંગલી કોબીજમાં વિકાસ સમજાવો, બરાબર ને? એટલે ખેડૂતોએ કોબીજની જંગલી જાતમાંથી કેવી રીતે કઈ બીજી જાતો વિકસાવી છે, આ પણ IMP પ્રશ્ન છે. પછી આ શું છે ભાઈ? સમમૂલક અંગો અને કાર્ય સદસ્ય અંગે સમજાવો અને બંનેના એક ઉદાહરણ આપો. માર્ચ 2020 અને 22માં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. એના પછીનો મોસ્ટ IMP પ્રશ્ન કે સમમૂલક અંગો અને કાર્ય અંગો ઉદ્વિકાસ વિશેની કઈ માહિતી પૂરી પાડે છે? એના પછીનો 9મો પ્રશ્ન, નીચેના પ્રશ્નો માંગ્યા મુજબ ઉત્તર લખો. નંબર 1 શું છે? તો કે ભાઈ મેન્ડલે પ્રયોગ માટે વટાણાના છોડની પસંદગી કેમ કરી હતી? આ પ્રશ્ન IMP છે. અને છેલ્લો, આ તમે આખો પ્રશ્ન અહીંયાથી જોઈ શકો છો, મનુષ્યમાં અવતરણના બાળકોની જાતિનો નિર્ણય તેના પિતા છે, આ મોસ્ટ IMP છે. અને છેલ્લો પ્રશ્ન જે મોસ્ટ IMP છે એ છે આંખના ઉદાહરણ વડે તબક્કાવાર ઢાકસ સમજાવો અથવા તો ટૂંક નોંધ લખો, આંખનો વિકાસ, બરાબર ને? ડન છે. તો આ IMP પ્રશ્ન છે જેમાંથી તમને એક્ઝામની અંદર પૂછાઈ શકે. તો આ 10 પ્રશ્ન સારી રીતે તમે વાંચી લ્યો, સમજી લ્યો તો તમે તમારી રીતે લખી શકશો, પણ ગોખવા બેઠશો તો ભૂલાઈ જશે. હવે સમજવા માટે શું કરવાનું છે? તો કે તમારે જો સમજવું હોય આ બધા પ્રશ્ન જવાબ સરસ રીતે, તો તમારે પેન્ટેડ સાથે જોડાવવું પડશે. અને એના માટે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હમણાં જ પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
PENTED, Painless Learning.